નમસ્તે મિત્રો, વિડીયોનું ટાઇટલ અને થંબનેલ જોઈને તમને આઈડિયા આવી જ ગયો હશે કે આપણે શાના વિશે આજે વાત કરવાના છીએ. કારણ કે અત્યારે માર્કેટની અંદર બે પ્રકારની વસ્તુઓ વેચાવી રહી છે કે એક છે ડુપ્લિકેટ અને એક છે ઓરિજિનલ. હવે ડુપ્લિકેટ અને ઓરિજિનલ તો એ બંનેમાં ડિફરન્ટ આપણે બધા જાણીએ છીએ કે કંપનીની હોય એ ઓરિજિનલ અને જે કંપની વગરની હોય એ ડુપ્લિકેટ. એમાં કોઈ વ્યાખ્યા કરવાની જરૂર નથી, પણ એ ખબર કેવી રીતે પડે? કારણ કે આપણે શું કરતા હોઈએ છીએ, કોઈ બી દુકાનમાં જઈએ, દુકાન સારી છે અને આપણે કોઈ બી પ્રોડક્ટ લઈએ છીએ કે આ તો સારી જ હશે અને ટૂંકમાં આ સેમસંગ કંપનીની છે એટલે આપણને શું હોય, બ્રાન્ડ સાથે લગાવ હોય એટલે આપણે બ્રાન્ડ જોઈને આપણે લઈ લેતા હોઈએ છીએ. પણ ઇવન પાવર બેંક છે, ફ્રીજ છે, ટીવી છે, એસી છે, તો આવી ઘણી એવી કંપનીઓ છે કે જેની અંદર ઓરિજિનલ નામ નથી હોતા. ઇવન બીજી કોઈક બહારની કોઈ કંપનીનું હોય છે ને એ સમય દરમિયાન એકદમ બ્લેન્ક પીસ આપતા હોય છે ને જ્યારે કોઈ ડીલર પાસે જાય છે અથવા જે ખોટી રીતે વેચવા માંગે છે એ વ્યક્તિ શું કરશે, એમની જે સ્ટીકર હોય છે તો એ લગાવી દેતા હોય છે કે આ સેમસંગનું, આ એસી છે તો એ એલજીનું, તો એવી રીતે થઈ જતું હોય છે. પણ આપણને ખબર નથી પડતી ને આપણે ખાલી લોગો કે કંપનીનું નામ જોઈને પ્રોડક્ટ ખરીદી લેતા હોઈએ છીએ. પણ એવું નથી કરવાનું, કારણ કે આમાં છેતરાવાની 100% સંભાવના રહેલી છે. મિત્રો, આપણે એને સમજવા માટે શું કરવું, એટલે કે આપણે એ ઓરિજિનલ છે કે નહીં એ ખબર કેવી રીતે પડે, તો એના વિશે આપણે થોડુંક વધુ જાણીશું. મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા હું આપને વિનંતી કરીશ કે જો આપે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલા તમારે ઓપન કરવાનું છે પ્લે સ્ટોર અને પ્લે સ્ટોરની અંદર તમારે સર્ચ કરવાનું છે BIS કેર. આ એપ્લિકેશનને તમારે ઓપન કરી દેવાની છે. ઓપન કરશો એટલે તમને આ રીતની સ્ક્રીન જોવા મળશે. એની અંદર તમારે અહીંયા છેલ્લા નંબરનું ઓપ્શન દેખાતું હશે, વેરીફાઈ આર નંબર અંડર CRS, તો તેના ઉપર તમારે ક્લિક કરવાનું. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને જે આર પ્રોડક્ટ દેખાય છે, જે વિડીયોમાં તમે જોઈ શકો છો કે મારી પાસે એક ચાર્જર છે અને ચાર્જરની ઉપર આર નંબર લખેલો છે. તો એ આર નંબર અહીંયા હું એન્ટર કરીશ તો એનાથી મને ખબર પડી જશે કે મારી જે પ્રોડક્ટ છે તે કઈ કંપનીની બનાવેલી છે, કઈ તારીખે બનાવેલી છે, ક્યાર સુધી એ વેલિડ રહેશે, દરેક માહિતી મને અહીંયા મળી જશે. તો આપણે એ જોઈએ કે તે પ્રોડક્ટ ઇન્ડિયાની છે કે ચાઇનાની બનાવટ છે તેની પણ આપણને ખબર પડી જાય. કારણ કે ઘણી એવી પ્રોડક્ટ હોય કે જેની અંદર મેડ ઇન ઇન્ડિયા લખેલું હોય, પણ પછી તમે એને પ્રોપર વેમાં કે આ રીતે તમે ચેક કરશો તેનાથી તમને ખબર પડી જશે કે મેડ ઇન ઇન્ડિયાની જગ્યાએ મેડ ઇન ચાઇના છે કે મેડ ઇન ઇન્ડિયા છે. તો એના પરથી તમને આઈડિયા આવી જશે. તો આ નંબર હું અહીંયા એન્ટર કરી દઉં છું અને સર્ચ કરું છું. નંબર લખાઈ જાય ત્યારબાદ તમારે ગો ઉપર ક્લિક કરવાનું. તમારી જે પ્રોડક્ટ સાચી હશે એટલે કે ઓરિજિનલ હશે તો આર નંબર વેરીફાઈ કરીને આ તમામ ડિટેલ તમને અહીંયા જોવા મળી જશે. પણ જો એ ડુપ્લિકેટ હશે અને આર નંબર પણ ખોટો હશે તો અહીંયા કશું જ બતાવશે નહીં. એટલે કોઈ પણ પ્રોડક્ટ તમે ખરીદો તો આ રીતે આર નંબર નાખી અને ચેક કરી લેવાનું. આની વેબસાઇટ પણ છે, પણ વેબસાઇટ કરતાં મને એપ્લિકેશન વધારે ગમે છે, જેનાથી આપણે ફટાફટ જોઈ શકીએ છીએ અને એકદમ ઇઝીલી આનો આપણે વપરાશ કરી શકીએ છીએ. મિત્રો, આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી લાગ્યો હશે અને આપને જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અને હા, આપ જો આ ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં.